હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું 100 ગુણોથી ભરપૂર સરગવાની નવી વેરાયટી. ફ્રેન્ડ્સ, ઘરમાં વડીલો તો સરગવું ખાવું પસંદ કરતા હોય છે, પણ બાળકો સરગવાનું નામ પડે ને ત્યાં મોઢું બગાડતા હોય છે. પણ જો તમે આ વેરાયટી બનાવી અને બાળકોને ખવડાવશો ને તો તેમને ખબર પણ નહીં પડે કે આજે સરગવાની વેરાયટી બનેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ ચટપટી સરગવાની નવી જ વેરાયટી. સરગવાની નવી વાનગી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ એકદમ તાજી ફ્રેશ સરગવાની શીંગો લીધેલી છે. સરગવો આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. બને ત્યાં સુધી સિઝનમાં સરગવાનો વધારે ઉપયોગ કરવો જોઈએ. અને આજે જે વાનગી બનવાની છે ને એ ઘરના નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવી વાનગી આપણે બનાવવાની છે. સરગવાના જે મોટા ભાગ છે ને એના આપણે આ રીતે 2 ટુકડા કરી લેશું, જેથી બાફવામાં સરળતા રહે. તો ફ્રેન્ડ્સ, સરગવાનું શાક તો આપણા ઘરમાં બનતું જ હોય છે, પણ તમે એક વખત આ વેરાયટી બનાવી જુઓ. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ઝડપથી પણ બની જાય છે. તો આ રીતે મોટા મોટા ટુકડામાં આપણે સરગવો સમારી લેશું. અહીંયા બધો જ સરગવો આ રીતે મોટા ટુકડામાં સમારી લીધેલ છે. હવે સરગવાના ટુકડા આપણે કુકરમાં લઈ લેશું. એની સાથે જ 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું, થોડી હળદર પણ ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. હવે આ સરગવો આપણે બાફવાનો છે. માત્ર 1 જ સીટી કરવાની છે. 1 જ સીટીમાં સરગવો એકદમ સારી રીતે બફાઈ જશે. સરગવો બફાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. કુકરમાં 1 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ચમચાથી મેશ કરીએ તો સરગવાની શીંગો એકદમ મેશ થઈ જાય છે. માત્ર 1 જ સીટીમાં સરગવો એકદમ સારી રીતે બફાઈ જતો હોય છે, એટલે વધારે સીટી કરવાની કોઈ જરૂર નથી. હવે સરગવાની શીંગો આપણે મેસરથી મેશ કરી લેશું. અહીંયા બધી જ શીંગો સરસ મેશ કરી લીધી છે. હવે આપણે સરગવાનો પલ્પ અલગ કરવાનો છે. તો એક બાઉલ ઉપર ચાયણો રાખેલો છે અને એમાં આપણે મેશ કરેલી સરગવાની શીંગો ઉમેરી દઈશું. બાફેલું પાણી કાઢવાનું નથી. આ રીતે તમે ચમચાથી કરશો ને એટલે સરગવાનો પલ્પ બધો જ અલગ થઈ જશે. એટલે જ આગળ કહેલું કે આપણે સરગવો રફલી સમારવાનો છે. તો અહીંયા સરગવાનો પલ્પ બધો અલગ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે શીંગોમાં બિલકુલ પલ્પ રહેલો નથી. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. ગેસ પર કડાઈ મૂકેલી છે. કડાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચીથી ઓછી મેથી ઉમેરશું. રાઈ, મેથી અને જીરું કકડી ગયા છે તો ચપટી હિંગ ઉમેરશું. 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરશું. સાથે 1 સૂકું લાલ મરચું ઉમેરશું. વઘાર સરસ કકડી જાય એટલે 2 મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે એ ઉમેરી દઈશું અને ડુંગળી એકદમ સરસ ચાંચડી લેશું. ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો, સરગવો એ અનેક ગુણોનો ભંડાર છે. ડાયાબિટીસ, બીપી કંટ્રોલમાં રાખે છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને શરીરમાં લોહીનું પરિભ્રમણ પણ વધારે છે. એટલે સરગવાનો ઉપયોગ હંમેશા કરવો જોઈએ. ઘરમાં ઘણી વખત બાળકો સરગવો ખાવો પસંદ નથી કરતા હોતા, પણ તમે જો આ રીતે સરગવો બનાવીને ખવડાવશો ને તો બધાનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો ડુંગળીની સાથે જ અહીંયા મેં 2 ટમેટાના આ રીતે ક્રશ કરીને લીધેલા છે. ટમેટા પણ ઉમેરી દઈશું. તમે ટમેટાની પ્યુરી પણ લઈ શકો છો, પણ આ રીતે બારીક ચોપ કરેલા ટમેટા હશે ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે. ડુંગળી અને ટમેટા તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાના છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને હવે થોડા મસાલા કરી લેશું. મસાલામાં આપણે 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને થોડી હળદર ઉમેરશું. હળદર આપણે સરગવું બાફવામાં પણ ઉમેરેલી છે એટલે જાળવીને ઉમેરવાની. 1 ચમચી ધાણા જીરું ઉમેરશું અને સાથે ચપટી જેટલું મીઠું ઉમેરશું. મીઠું પણ આપણે સરગવો બાફવામાં ઉમેરેલું એટલે જાળવીને ઉમેરવાનું. બધા જ મસાલા સરસ મિક્સ કરી લેશું. બધું જ સરસ મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી ટમેટા એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે.
ડુંગળી ટમેટા એકદમ સારી રીતે સંતળાઈ જાય ને પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને 2 ચમચા જેટલું દહીં ઉમેરવાનું છે. દહીં ગમે ત્યારે તમે શાકમાં કે કોઈ પણ વેરાયટીમાં ઉમેરતા હોય ગેસની ફ્લેમ ધીમી રાખવાની અને આ રીતે તરત જ મિક્સ કરી લેવાનું, જેથી દહીં ફાટે નહીં અને વધારે સ્વાદિષ્ટ રેસીપી તૈયાર થાય. તો અહીંયા તમે જુઓ કે દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં જ્યારે મેં આ વાનગી બનાવીને ત્યારે ઘરના બધાને ખૂબ જ પસંદ આવી. તમે પણ એક વખત ટ્રાય કરજો, ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. એટલી સ્વાદિષ્ટ આ વાનગી તૈયાર થાય છે. હવે અહીંયા તમે જુઓ કે દહીં મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે જે આપણે સરગવાનો પલ્પ તૈયાર કરીને રાખેલો છે ને એ કડાઈમાં ઉમેરી દેશું. એક વખત આ રીતે હલાવી લેશું, જેથી ઘાટો પલ્પ નીચે બેસેલો હોય ને એ પરફેક્ટ થઈ જાય. હવે સરગવાનો પલ્પ ઉકળે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરવાની છે. તો એના માટે અહીંયા મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટમાં આપણે થોડું પાણી ઉમેરશું અને ચણાના લોટની સરસ પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા ચણાના લોટની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હું મારી દરેક રેસીપીમાં તમને સૂચના આપતી હોઉં છું કે રસોઈ હંમેશા ધીમા ગેસ પર જ કરવાની. ધીમા ગેસ પર કરશો ને એટલે તમારી વેરાયટી બધી એકદમ સ્વાદિષ્ટ થશે અને એના પોષક તત્વો પણ જળવાઈ રહેશે. ફાસ્ટ ફ્લેમે તમારી રસોઈ ઝડપથી બની તો જશે પણ એના બધા જ પોષક તત્વો નાશ પામશે. તો અહીંયા ચણાનો લોટ પણ આપણે મસાલા સાથે સરસ મિક્સ થઈ ગયો છે. હવે થોડી વાર ઉકળવા દેશું. 5 મિનિટ ઉકળ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણી વેરાયટી ઘટ થઈ ગઈ છે. આને તમે સરગવાની કઢી પણ કહી શકો છો. આપણે દહીં અને ટમેટા બંનેનો ઉપયોગ કરેલો છે એટલે થોડો ગોળ ઉમેરશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ગોળ હેલ્થ માટે વધારે સારો એટલે આપણે અત્યારે હેલ્ધી રેસીપી બનાવીએ છીએ તો મેં ગોળનો ઉપયોગ કરેલો છે. તો જોયું ને ફ્રેન્ડ્સ કે ઘરમાં નાના મોટા બધાને સરગવો ખવડાવવો કેટલો સહેલો છે. આ રીતે તમે ઘરમાં જો સરગવો ખવડાવશો ને તો કોઈને ખબર પણ નહીં પડે કે આજે આ સરગવાની વેરાયટી બનાવેલી છે અને બધાને હેલ્થ બેનિફિટ પણ મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે અને ઘટ થઈ ગઈ છે. ઠંડી થતાં હજી વધારે ઘટ થશે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. તો તૈયાર છે કોઈ વધારાની મહેનત વગર ફટાફટ તૈયાર થઈ જતી સરગવાની એક નવી વેરાયટી. આ વેરાયટી એટલી સ્વાદિષ્ટ બને છે કે તમે રોટલી ભાખરી કે રોટલા સાથે ચોળીને ખાશો ને તો પણ બહુ જ મજા આવશે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે 100 ગુણોથી ભરપૂર સરગવાની વેરાયટી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.